गुजरात विधानसभा की चूंटनी में प्रचार माटे राजकोट भाजपे उत्तर प्रदेश की चूंटनी अनुकरण कर्यु छे। शहर भाजप सरकारी मिलकतों की दीवाल पर कमल अभियान चलावी रह्यु छे, परंतु किसान परा चौक में भाजपे चित्रनगरी चित्रों पर पीछड़ो फेरवी पोतानु कमल दौरता विवाद उठ्यो छे। चित्र पर कमल दौरता हजारों कलाकारों की मेहनत पर पानी फरी वळ्यु छे। आ अंगे चित्रनगरी प्रोजेक्ट मैनेजिंग ट्रस्टी जीतुभाई गोटेचाए जणाव्यु हतु कि कलाकारों ताड तड़का में कलाकों उभा रही एक चित्र बनावे छे, पण भाजपे पाणी धोड करी नाख्यू। जीतुभाई गोटेचाए जणाव्यू हतु कि चित्रों पर भाजपे कमळनुं निशान दोर्युं छे, ए गईकाले अमारा ध्यानमां आव्युं। आथी अनेक कलाकारोमां रोष जोवा मळी रह्यो छे। एक तबक्के एवुं पण अमे नक्की कर्युं कि आ प्रोजेक्ट ज बंध करी देवो छे। 7 वर्षथी 1000थी वधु कलाकारो मेहनत करी 13000थी वधु चित्रो दोर्या छे। आ 13000 चित्रो पर भाजपना निशान थई जाय तो केवुं लागे? आ एक अपमानजनक छे। આથી અમે શહેર ભાજપને રજૂઆત કરી તો રાતે જ મને શહેર ભાજપ પ્રમુખ કમલેશ મિરાણીનો ફોન આવ્યો હતો। તેઓએ કહ્યું કે કમળના નિશાન ભૂલથી દોરાઈ ગયા છે, કમળ દોરાયા છે ત્યાં અમે સફેદ કલર મારી દીધો છે, હવે ભવિષ્યમાં પણ ચિત્રો પર કોઈ જાતની જાહેરાત નહીં થાય તેની હું ખાતરી આપું છું। ગઈકાલે અમારા કલાકારોએ અમારું ધ્યાન દોરેલું કે આપણે કિસાન પરામાં જે ચિત્રો બનાવેલા છે તેના ઉપર આ રીતના કમળના ચિત્રો બનાવવામાં આવેલા છે અને કલાકારોમાં ગુસ્સો અને આવેશ પણ જોવા મળી રહ્યું હતું। અમુક કલાકારોએ અમે જ કીધું કે હવે અમને ચિત્રનગરીના પ્રોજેક્ટ માટે બોલાવતા જ નહીં, જો અમારા ચિત્રો ઉપર આવું થવાનું હોય તો અમે સવારથી સાંજ સુધી જે ચિત્રો બનાવીએ છીએ ત્યારે એક ચિત્ર બને છે અને ટાઢ અને તડકામાં ઊભા રહીને પણ અમે ચિત્રો બનાવીએ છીએ। એટલે આ બાબત જેવું મને ખબર પડી એટલે મેયરશ્રીને કમિશનરશ્રીને કમલેશભાઈ મિરાણીને મેં એમને જાણ કરી કે આ યોગ્ય નથી થતું, કલાકારો આટલી મહેનત કરી રહ્યા છે, છેલ્લા 7 વર્ષથી 1000 કલાકારો ચિત્રનગરી સાથે જોડાયેલા છે અને તે પણ નિસ્વાર્થ ભાવે, એક પણ પૈસો કલાકારો લેતા નથી, ઇવન બ્રશ પણ પોતાના વાપરે છે। અને જ્યારે અમે રાજકોટને આવું ચિત્રનગરી રંગીલું રાજકોટ છે એની યારે ચિત્રનગરીની આરી આવી આગવી ઓળખ આપેલી છે ત્યારે આ રીતનું થાય એ બરોબર ન કહેવાય। જીતુભાઈ ગોટેચાએ વધુમાં જણાવ્યું હતું કે સફેદ કલર મારી દીધો છે, પણ કલાકારોની મહેનત પર પાણી ફરી ગયું છે એ વાત ચોક્કસ છે। જેટલી જગ્યાએ ભાજપે કમળ દોરી તેના પર સફેદ કલર માર્યો છે ત્યાં હવે અમે રવિવારે કલાકારોને લઈને આવી આખા ચિત્ર પર સફેદ કલર મારી જૂના ચિત્રો હતા તે જ ચિત્રો નવેસરથી દોરીશું। કમલેશ મિરાણીએ પેઇન્ટર દ્વારા ભૂલ હોવાનું અને તેને સૂચના આપી હોવાનું જણાવ્યું હતું। કમલેશ મિરાણીએ પેઇન્ટરને સૂચના આપી હતી કે ચિત્રનગરીના ચિત્રો પર કોઈ પણ જાહેરાત કરવામાં નહીં આવે તેનું ધ્યાન રાખજો, છતાં પેઇન્ટરની ભૂલ હોવાનું જણાવ્યું હતું। કેમેરામેન ધીરેન રાઠોડ સાથે હિતેશ કુમાર રાઠોડનો રિપોર્ટ, રાજકોટ।